विद्यार्थी मित्रों, हूँ कामिनीबेन पटेल, शांति निकेतन विद्यासंकुल में आपनु हार्दिक स्वागत करूँ छूँ। आज आप धोरण त्रण एम पर्यावरण विषय शीखीशू। एम पाठ सात अनोखो संवाद, ये पाठ आप शीखीशू। तो अनोखो संवाद एट्ले कि अलग प्रकार अवाज, अवाज एट संवाद एट बोलो, बातचीत करनी। तो આપણે વાતચીત કરી, આપણે એકબીજા સાથે બોલીને વાતચીત કરી શકીએ છીએ, પણ તમે જોયું હશે કે કેટલાક બાળકો એવા હોય, કેટલાક લોકો એવા હોય છે કે જે બોલી શકતા નથી, એટલે કે મોંઘા હોય છે, આપણે એમને કહીએ કે એ તો બોબડો છે, તો એવા હોય છે। કેટલાક બાળકો અપંગ હોય છે, જે ચાલી શકતા નથી હોતા। કેટલાક બાળકો જોઈ શકતા નથી, એટલે કે અંધ હોય, પ્રજ્ઞાચક્ષુ એટલે કે આંધળા હોય, મૂક બધીર એટલે કે બહેરા અને મૂગા હોય, બોલી શકતા ના હોય અને સાંભળી શકતા ના હોય। કેટલાક લોકોને કેટલીક ખોડખા પણ હોય છે। તો આવા બાળકોને આવા આપણે એવી રીતે, તો ધારો કે કોઈ બોલી શકતું ના હોય તો એ ઈશારાથી વાત કરી શકે, તો એ આપણા આંખોથી અથવા તો મોઢાથી ઈશારાથી વાત કરી શકે, એના હાવભાવ જોઈને આપણે સમજી શકીએ કે એ આપણા હાવભાવ જોઈને એ કહી શકે કે કઈ વાત છે કે શું આપણે વાત કરીએ છીએ। તો એવી રીતે અહીં એક રમત રમવાની છે, આપણે એક રમત રમવાની છે કે ચિઠ્ઠીઓ લખેલી છે એમાં અલગ અલગ આ લખવાની રમત આપેલી છે। તો આપણે જોઈએ કે આપણે એક ડબ્બામાં થોડીક ચિઠ્ઠીઓ એટલે કે કાગળમાં અલગ અલગ પરિસ્થિતિ લખીને ચિઠ્ઠીમાં મૂકેલી છે। હવે એમાંથી એક બાળક એક ચિઠ્ઠી ઉપાડશે અને એમાં શું લખ્યું છે વાંચશે, તો એ શું લખ્યું છે વાંચે છે। હવે એ બાળક એમાં શું લખ્યું હતું એનો અભિનય કરશે, તો હવે એનો અભિનય કે એમાં લખ્યું હતું હસવાનું છે કે રડવાનું છે, તો રડવાનો અભિનય કરશે। હવે એવી રીતે અલગ અલગ ચિઠ્ઠીમાં અલગ અલગ લખી છે, ધારો કે બીજી ચિઠ્ઠી બાળક ઉપાડશે અને તો એ બાળક નાચવાનો અભિનય કરશે। તો એ રીતે આપણે અલગ અલગ ચિઠ્ઠીમાંથી જે અભિનય લખ્યો હોય એવો અભિનય કરવાનો છે। તો આ રીતે આપણે તમારે ઘરે પણ તમે કરી શકો છો। તો હવે આપણને કહે છે કે આવી રીતે અભિનય કર્યા પછી બાળકો એકબીજાની વાત રજૂ કરશે, તો હાવભાવ દ્વારા વાત રજૂ કરવાની છે। તો આ બાળકોને હાવભાવ દ્વારા, ધારો કે તમે કોઈને કહો કે મારે જમવું છે, તો આપણે જમવાનો અભિનય કરીએ કે નાસ્તો આપ, કે લખવાનું છે તો નોટ આપ, તો એવા મૂક એટલે કે બોલી ના શકે, બોલ્યા સિવાયનો અભિનય કરીને આપણું કામ ચાલી શકે છે। તો એવી રીતે હવે આપણે જોઈએ કે વિચારો અને કહો, તો આ રમત તમને કેવી લાગી? આવી રીતે બોલ્યા વગર અભિનય કરવાની રમત કેવી લાગી? તો મજા પડે ને, કારણ કે કોઈને એમાં સમજ પડે ના પડે તો આપણને હસવાનું આવે, ગુસ્સો આવે, તો આ રમત કેવી લાગી? તો ખૂબ મજા પડી। હવે શું તમને બોલ્યા વગર અભિનયથી રજૂ કરવાનું મુશ્કેલ લાગ્યું? બોલ્યા વગર અભિનય કરવાનું મુશ્કેલ લાગ્યું? તો હા, લાગે ને, કારણ કે કોઈ શું કહેતું હોય ને આપણને સમજ ના પડે, તો એ આપણને હસવાનો કે નાચવાનો અભિનય કરવાનું કહેતો હોય ત્યારે આપણે તો એની સામે જોઈ જ રહીએ, કારણ કે આપણને સમજ પડી નથી, તો એ થોડુંક મુશ્કેલ લાગે। શું તમે કોઈને અભિનય દ્વારા વાત કરતા જોયા છે? તો હા, કોઈ બોલી ના શકતું હોય તો એ આપણને વાતથી સમજાવે, અથવા ઘણીવાર પરીક્ષા હોય કે અવાજ કરવાનું ના કહે તમને ટીચર, તો તમે પરીક્ષામાં ટીચરથી છાનામાના કોઈને પૂછવું હોય તો ઈશારાથી પૂછો છો કે ઈશારો કરીને જાઓ છો, તો એ બોલી ન શકતા હોય, અથવા તો કોઈ સ્ટેજ ઉપરના કલાકારો હોય તો એ પણ અભિનય દ્વારા શીખવા અભિનય કરતા આપણે જોયા છે। તો આ લોકો આ રીતે ક્યારે વાત કરે છે? તો લોકો આ રીતે ક્યારે વાત કરતા હોય કે જ્યારે એ લોકો કોઈ બહેરા મૂગા હોય કે મૂક બધીર હોય, તો આ રીતે વાત કરતા હોય। હવે આપણે પાછળ પાનું ફેરો, ત્યાં આપણને ચિત્ર આપ્યું છે એક ભાઈ બહેનનું, એ ભાઈ બહેન શું છે? નીચે આપેલા ચિત્રને જુઓ, ચિત્રમાં બાળકો એકબીજા સાથે ઈશારા દ્વારા વાત કરે છે। તો ચિત્ર આપ્યું છે એમાં બાળકો શું કરે છે? એકબીજા સાથે ઈશારાથી વાત કરે છે, મોઢાથી બોલતા નથી। હવે
મોટા ભાગે આપણે બધા તો બોલતા જ હોઈએ છીએ, આપણા બધામાં ભાગ્યે જ કોઈ એવું બાળક હોય કે જે બોલી ના શકતું હોય, અથવા જે અપંગ હોય કે બહેરું હોય, સાંભળી ના શકતું હોય. તો મોટાભાગે બધા બોલીને સાંભળી શકે છે, પરંતુ કેટલાક લોકો એવા હોય છે કે જેઓ બોલી કે સાંભળી શકતા નથી. આવા લોકો ક્રિયા દ્વારા વાત કરે છે. તેઓ બીજા લોકો શું કહેવા માગે છે તે તેમના હોઠના હલનચલનથી અને હાવભાવથી સમજી શકે છે. જે લોકો બોલી નથી શકતા એ સામેની વ્યક્તિ બોલતી હોય એના હોઠ પરથી કહી શકે કે તમે આવું કંઈક કહેવા માગો છો, અને આપણે પણ એના હાવભાવથી સમજી શકીએ છીએ. તો આપણે બધા વિવિધ કામ કરી શકીએ છીએ. આપણામાંથી ઘણા સારું ગાઈ શકતા હોય, કોઈ સારી કવિતાઓ લખી શકે, કોઈ ઘણી ઝડપથી એટલે કે ખૂબ જ ઝડપથી ઝાડ ઉપર વૃક્ષ ઉપર ચડી શકે અને ઘણા ઝડપથી દોડી શકે છે, ઘણા સારું ચિત્ર દોરી શકે. એટલે આપણે બધા આપણી કેટલીક બાબતોમાં વિશેષ છીએ. ઘણાની યાદ શક્તિ સારી હોય તો એક જ વાર વાંચે તો પણ યાદ રહી જાય, ઘણાને બે ત્રણ વાર વાંચવું પડે. તો આપણા બધાની વિશેષતા અલગ અલગ છે. તો શાળામાં આપણે એકબીજા દ્વારા શીખી શકીએ છીએ. તેવી રીતે બાળકો બોલી કે સાંભળી શકતા નથી. કયા બાળકો? તો જે આવા મૂક બધિર હોય તો એવું ના કરી શકતા હોય, જે આપણી જેમ બોલી શકતા ના હોય, તો એવા બાળકોની અલગ શાળા હોય છે. તેઓ પણ શાળાએ જઈ અને લખીને વાંચી શકે છે. શાળાઓમાં તેઓના ઈશારાથી ભાષા શીખવવામાં આવે છે. તો ચાલો એક એવી બાળકી વિશે વાંચીએ જે સાંભળી શકતી નથી છતાં પણ ઘણી બધી વસ્તુઓ કરી શકે છે. તો એક એવી બાળકી એટલે કે છોકરી છે, એના વિશે આપણે જોઈશું. તો એ સાંભળી શકતી નથી એટલે કે બેરી છે, પણ એ કંઈક સારું ગાઈ શકે છે, સારું વગાડી શકે છે, અને એને ગાવાનું કે એવું ગમે છે. તો અહીં આપણે જોઈશું, મારી બહેન સાંભળી શકતી નથી એવું આ એક નંદુ નામનો છોકરો છે એવું કહે છે કે મારી બહેન સાંભળી શકતી નથી. પણ એ બંને ભાઈ બહેન સાથે રમતા હોય તો એને શું સાંભળી શકતી નથી, પણ એ શું કરી શકે છે? તો એ મજાનો પિયાનો વગાડે છે, એટલે કે જે વગાડવાનું છે સાધન એ પિયાનો સરસ વગાડે છે, અને એનો જણાટીનો અનુભવ ખૂબ જ કરવો એને ગમે છે. તો હવે જોઈએ, નાની છોકરી ચકુ, તે સાંભળી શકે નહીં, તે જન્મથી જ બેરી, જન્મથી એટલે જન્મી ત્યારથી જ બેરી છે. એનો મોટો ભાઈ નંદુ અને ચકુ સાથે રમે. હવે એની બેન તો સાંભળી શકતી નથી છતાં બંને ભાઈ બહેન સાથે રમે છે. તો ચકુ સરસ મજાનો પિયાનો વગાડે છે, તેને તારની જણઝણાટીનો અનુભવ કરવો ગમે છે, પરંતુ ક્યારેય ગાઈ શકશે નહીં. એને પિયાનો વગાડી શકે છે પણ એ ગાઈ શકતી નથી. કેમ? કારણ કે એ બોલી શકતી નથી કે સાંભળી શકતી નથી, એટલે કે મૂક બધિર છે. તે સૂર સાંભળી શકશે નહીં. તેને ઉછળકૂદ, ગબડવું, આળોટવું, વાંદરાની જેમ ટોચ પર ચડવું ગમે છે. એ ઉછળકૂદ એટલે કૂદી શકે છે, ગબડી શકે એટલે ગોઠમડા ખાઈ શકે છે, વાંદરાની જેમ ઝાડ પર પણ ચડી શકે છે, પણ એ બોલી શકતી નથી કે સાંભળી શકતી નથી. હવે મારી બહેન મારી શાળામાં આવવાનું શરૂ કરે છે, છતાં અમારી માતા તેને ઘરે હોઠ ફફડાવીને વાંચવામાં મદદ કરે છે. હવે મારી બહેન મારી શાળામાં આવવાનું શરૂ કરે છે તો મારી શાળામાં આવે તો એ બોલી શકે નહીં કે એ સાંભળી શકે નહીં, તો એને કેવી રીતે ખબર પડે? તો મારી મમ્મી એને ઘરે સમજાવે છે અને વાંચીને બતાવે છે. હવે ચકુ સાંભળી શકે નહીં એ તો શિક્ષકે અને બાળકોએ તેના દરેક શબ્દો સમજી પાણી અથવા અંગૂઠો તો ચકુ બેરી છે અને બોલી પણ શકતી નથી, એટલે સાંભળી પણ શકતી નથી અને બોલી પણ શકતી નથી. પણ એક દિવસની વાત છે, નંદુએ ચશ્મા પહેર્યા હતા. નંદુ એનો ભાઈ છે, એણે ચશ્મા પહેર્યા તો ચશ્મા કાળા રંગના હતા. મેં મારા ચશ્માની વાત કાળા ચશ્માની વાત ચકુને કરી. હવે ચકુને ચશ્મા જોવા હતા, મારી પાસે કાળા ચશ્મા હતા. ચકુને ચશ્મા ગમ્યા, તે ખુશ થઈ ગઈ. દોડતી દોડતી પિયાનો પાસે ગઈ, તેણે ખુશ થઈ પિયાનો વગાડવાનું શરૂ કરી દીધું. તો નંદુને ખુશ થઈને પિયાનો વગાડવાનું શરૂ કરી દીધું
એટલે હવે નંદુની કથાએ આંખો એ પણ તેની કથાએ આંખોને શું કહે છે, એ ખુશ થઈ ગઈ નંદુના ચશ્મા જોઈને. તો હવે પિયાનો વગાડવા ગઈ એટલે ખુશ થાય એટલે પિયાનો વગાડે છે. તો આ કાવ્ય છે એ જીન વ્હાઇટ હાઉસમાંથી લેવામાં આવેલું છે. હવે આપણે પાછળ પાનું જોઈશું. આપણી આંખો ઘણું બધું કહે છે, આપણી આંખો ઘણું બધું કહે છે. આપણે ઘણું બધું જોઈએ છીએ, કોઈના પર ગુસ્સો કરીએ તો પણ આંખોમાંથી ખબર પડી જાય, અને હસવાનું આવે કે રડવાનું આવે તો પણ આપણી આંખો બતાવે છે. તો ઘણું બધું કહે છે. બાળકો બોલતા શીખે તે પહેલાં ચહેરા અને હાથથી ઘણું બધું કહે છે, તેઓ ખૂબ સમજી પણ શકે છે. એટલે કે નાના બાળકો હોય તો એ બોલી શકતા હોતા નથી, ચાલી શકતા હોતા નથી, છતાં પણ એ ઘણું બધું કહે છે કે ભૂખ લાગે તો રડે, તો આપણે એમને બોલાવીએ તો એ હસે, તો આંખોથી એ પણ વાત કરી શકે છે. તો ચહેરો આપણો અરીસો છે, એટલે કે આપણા મોઢાના હાવભાવથી કહી શકીએ કે એ હસે છે, ખુશ છે, રડે છે કે ગુસ્સે થયું છે, એ આપણો ચહેરો બતાવે છે. તો વિચારો અને કહો, 6-8 મહિનાનું બાળકનું અવલોકન કરો. તમે નાનું બાળક તો જોયું હશે, એને તમે બોલાવો તો એ બોલે, હસે છે, ઘણીવાર એ રડે, તો તેઓ અભિનય દ્વારા શું શું સમજાવી શકે છે? તો એ અભિનય દ્વારા ભૂખ લાગી છે કે એમને આપણી પાસે આવવું છે એવું સમજાવી શકે છે. હવે વાંચો અને દોરો. તમને આશ્ચર્ય થશે કે આ કેવા ચહેરા છે જેમાં ચિત્રમાં આંખ નાક મોઢું નથી. હવે અહીં આપણને કેટલાક ચહેરા આપ્યા છે જેમાં ચિત્રોમાં એમને આંખ નાક કે મોઢું આપેલું નથી, એ આપણે દોરવાનું છે. પણ કેવી રીતે? તો અહીં આપણને આપ્યું છે કે આ અફતાબ છે, તેનું મનપસંદ રમકડું પડી ગયું છે અને તૂટી ગયું છે, તે ઉદાસ છે, તો તેનો ચહેરો કેવો લાગશે? તો અફતાબનો ઉદાસ ચહેરો દોરવાનો છે આપણે અહીંયા. તો ઉદાસ ચહેરો એટલે કે એની આંખો કે એનું મોઢું પડી ગયું હોય, એનું રમકડું તૂટી ગયું છે એટલે એને દુઃખ થયું હોય ને, તો દુઃખ થાય એવો ચહેરો આપણે અહીં દોર્યો છે. તમે ચિત્રમાં જુઓ. હવે એની સામેના પેજ ઉપર છે જુલી છે. હજી ગઈકાલે તેની નાની બહેનનો જન્મ થયો છે એટલે તે ઘણી ખુશ છે. તેનો ચહેરો કેવો હશે? આ જુલી છે, ખુશ છે એટલે એનો ચહેરો હસતો ખુશીનો ચહેરો હશે, તો એ આપણે અહીં દોરવાનો છે. તો એ ખુશીનો ચહેરો દોર્યો છે. હવે નીચે છે, આ રૂત્વાની માતા છે. આજે રૂત્વા રસોડામાં અથાણાની બરણી લેવા ગઈ, બરણી નીચે પડી ગઈ અને તૂટી ગઈ. તેની માતાના ચહેરા પરનો ભાવ કેવો હશે? હવે માતા ગુસ્સે થઈ હોય ને, બરણી અથાણાની તોડી નાખીએ તો માતા ગુસ્સે થાય ને કે ધ્યાન રાખતા નથી. તો અહીં આપણે માતાનો ગુસ્સાવાળો ચહેરો દોરવાનો છે. અને આપણને કંઈક કહેતી હોય તો એ ગુસ્સે થઈને બોલતી હોય એવો ચહેરો આપણે દોરવાનો છે, તો એ ચહેરો દોર્યો છે. હવે નીચે, આ રેહાના છે. તેને કૂતરાથી ડર લાગે છે. જ્યારે તે રમતી હતી ત્યારે અચાનક તેની સામે કૂતરો આવી ગયો. રેહાનાનો ચહેરો કેવો દેખાશે? તો સામેથી અચાનક કૂતરો આવી જાય આપણને, જેનાથી ડર લાગતો હોય અને એ જ આપણી સામે આવે તો આપણે ગભરાઈ જઈએ, તો અહીંયા ગભરાટનો ચહેરો બતાવ્યો છે, તો એ આપણે દોરવાના છે. તો આ રીતે આપણે અલગ અલગ ચહેરા એટલે કે અલગ અલગ હાવભાવ કર્યા હોય તો એ ચહેરા આપણને બતાવ્યા છે. હવે પાછળ જોઈએ. કોઈકના ચહેરા તરફ જોઈ આપણે કહી શકીએ કે તે માણસ ખુશ છે કે દુઃખી છે કે ગુસ્સામાં છે. તો તમે કંઈક તોફાન કર્યું હોય અને તમારી માતા ખાલી તમારો ચહેરો જોઈને જાણી જાય, આવું તમારી સાથે કદી બન્યું છે? કોઈક વાર બને ને, કારણ કે માતા ના હોય અને તમે કંઈક નાસ્તો લેવા ગયા હોય કે ફ્રીજમાંથી કંઈક વસ્તુ લેવા ગયા હોય તો એક વસ્તુ લેતા બીજી પડી ગઈ હોય અથવા તૂટી ગઈ હોય કે ઢોળાઈ ગઈ હોય તો મમ્મી ગુસ્સે થાય છે ને, તો આવું કોઈક વાર બની જાય. તો તમારી સાથે કદી બન્યું છે? તો હા, તો આપણે નૃત્ય દ્વારા પણ વાતો કરી શકીએ. નૃત્યમાં હાથ અને ચહેરા વડે લાગણીઓ પહોંચાડવામાં આવે છે, તેને મુદ્રા અને ભાવ કહેવાય છે. જુઓ અને આ મુદ્રા કરો. નૃત્યની થોડી વધુ મુદ્રાઓ શીખો અને બતાવો. તો હવે આપણે નૃત્ય એટલે કે ધારો કે આપણે સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખતા હોઈએ
ત્યારે પણ તમે જુઓ છો ને કે ગીત વાગતું હોય તો આપણે ગીતના લીટી પરથી એટલે ગીતના શબ્દો પરથી આપણે એના હાવભાવ કરતા હોઈએ છીએ. તો એવી રીતે આપણને અહીં કેટલાક હાવભાવના આકારો બતાવ્યા છે કે પાંચ આંગળીઓ ભેગી કરીને શું કહ્યું છે કે જમવાનું છે, કંઈ ફૂલનો આકાર કે કંઈક આકાર બતાવે છે, પછી ત્રણ આંગળીઓ વાળીને બે આંગળીઓ ખુલ્લી છે, પછી અહીં એક માછલી જેવો આકાર બતાવે છે. તો આવી મુદ્રાઓ બતાવવાની છે. આ સિવાય પણ તમે બીજી કેટલીક મુદ્રાઓ કરી શકો. તો આપણે નમસ્તે કરતા હોઈએ એટલે કે વંદન કરતા હોઈએ, કંઈક સારું લાગે તો આપણે આમ બે આંગળી અને અંગૂઠો ભેગો કરીને કહીએ છીએ કે મસ્ત છે. તો એવી આપણે અલગ મુદ્રાઓ કરી શકીએ છીએ. હવે સામે પેજ ઉપર આપણને ચિત્રો આપેલા છે. એક ખિસકોલી છે અને ખિસકોલી રસોઈ બનાવતી હોય કે એમના મિત્રોને બોલાવીને જમાડતી હોય એવું ચિત્ર આપણને આપ્યું છે અને એ ચિત્ર પરથી આપણે વાર્તા લખવાની છે. તો જુઓ અને વિચાર કરો, આ પરથી તમારી પોતાની વાર્તા બનાવો. વાર્તા તમારા મિત્રોને કહો અને ચર્ચા કરો. તો જુઓ, પહેલાં એક ખિસકોલીનું ચિત્ર છે. તો એ ખિસકોલીનું ચિત્ર છે એના પરથી આપણે વિચારીશું કે અહીંયા એક ખિસકોલી હતી ગામના પાદરે આવેલા ઝાડ ઉપર. પાદર એટલે કે ગામનું ગોદરું. તો ઝાડ પર તે રહેતી હતી. તે ખૂબ જ આનંદી અને રમતિયાળ હતી. તેના ઘણા પ્રાણી મિત્રો હતા. એક દિવસ ખિસકોલીને તેના મિત્રોને ખીરપૂરી જમાડવાનો વિચાર આવ્યો. આ ખિસકોલી તો ખૂબ જ આનંદિત હતી એટલે એને એક દિવસ એવું થયું કે હું તો કોઈક દિવસ મારા મિત્રોને મારા ઘરે જમવાનું આમંત્રણ આપીને મારા ઘરે એમને જમવા બોલાવો. તો હવે ખિસકોલી શું કરે છે, બીજા દિવસે એના મિત્રોને આમંત્રણ આપી આવે છે અને પછી એ ખીર કે પૂરી એવું બનાવે છે, રસોઈ બનાવે છે. તો એ ખીર અહીંયા પૂરી તળતી હોય એવું ચિત્ર છે. તો બીજા દિવસે તેણે તેના મિત્રોને ખીર પૂરી જમવાનું આમંત્રણ આપ્યું. પછી ઘરે આવીને સૌ પ્રથમ તેણે કઢાઈમાં પૂરી તળી. તો પૂરી તળવાનું ચિત્ર છે. હવે ખીર બનતું હોય એવું ચિત્ર છે. તો ત્યાં આપણે લખીશું કે પૂરી બની ગયા પછી તેણે ચૂલા પર ખીર તૈયાર કરી. બંને રસોઈ તૈયાર થઈ ગઈ એટલે ખીર અને પૂરી બંને રસોઈ તૈયાર થઈ ગઈ એટલે તો એટલામાં તો એની રસોઈ તૈયાર થઈ એટલામાં તો એના મિત્રો હસે હસે જમવા આવી પહોંચ્યા એટલે કે દરવાજો ખોલવા જાય. તો મિત્રો, એના મિત્રોમાં કોણ કોણ આવે છે? તો કાબર, કાગડો, માખી અને ઉંદર આ બધા પ્રાણીઓ છે, નીચે ચિત્રમાં આપણને બતાવ્યા છે. તો પછી ત્રણ નંબરમાં આપણે જોયું કે આ બધા પ્રાણીઓ એના મિત્રો આવી ગયા. હવે ચાર નંબરમાં જોઈશું કે ખિસકોલીએ તેના બધા જ ભાઈબંધ પ્રાણીઓને ભરપેટ ખીર અને પૂરી ખવડાવી અને બધાએ ખિસકોલીનો આભાર માન્યો. તો આ અહીં આપણે આ વાર્તા લખી છે. અહીં આપણે આ પાઠ પૂરો કરીશું અને આ તમારે વાર્તા લખવાની છે.